हेलो नमस्कार मित्रों, हूँ निको जोशी તમારું સ્વાગત કરું છું। મિત્રો આજે આપણે ખૂબ જ સુંદર લોકેશન પર છીએ। આગલો વિડીયો તમે જોયો જેવી રીતે આપણે કાજુ કરી શાક બનાવ્યું ફક્ત 10 જ મિનિટમાં। જો તમે ન જોયું તો એ પણ ચોક્કસ જોઈ લેજો। અને મિત્રો આજે આપણે ફરી એકવાર એવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી બનાવવાની છે જેની ઘણી બધી ફરમાઈશ આવી હતી તમારા તરફથી। આપણે આજે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલમાં કાઠિયાવાડી શાક। જી हाँ મિત્રો, कोईपण जाजा मसाला के एवी रीते नहीं पण जेनी प्रोपर देशी रीत है कि सादा इंग्रीडियंट्स अने एकदम काठियावाड़ी देशी इंग्रीडियंट्स जेनाथी ए शाक बने छे ए। तो चालो शुरू करिए। तो चलो मित्रों शुरुआत करिए। सौप्रथम आनु जे मेन वस्तु है, मेन इंग्रीडियंट्स है टमेटू आपणे ए लई लईए। अने टमेटाना जो हूँ कई रीते कटका करी रह्यो छुं, આપણે મીડિયમ સાઇઝના કાપશું જેથી કરીને આપણે ખાઈએ ત્યારે થોડું એવું ટમેટું બી મોઢામાં આવે અને સાથે સાથે થોડીક એવી ગ્રેવી બી બને કે જે આપણે રોટલી પરોઠા કે થેપલા કે કોઈ પણ વસ્તુ સાથે ખાતા હોય ત્યારે ખાવાની મજા આવે। તો મિત્રો મેં ટમેટાનો આગલો ભાગ કાઢી નાખ્યો તમે જેવી રીતે જોયું રીતે। હવે હું આને 3 ચેકા લગાવીશ આવી રીતે, જેથી કરીને આના મીડિયમ સાઇઝના ફોડવા આપણે કરી શકીએ આવી રીતના। જો તમે મારે આટલા ફોડવા જોઈએ છે, જ્યાંથી જ્યારે આપણે એનો વઘાર કરીશું ત્યારે થોડુંક ફોડું છે એ ગળી જશે અને એની ગ્રેવી બનશે અને બાકીનું જે વધશે એ એક અલગ ફિલિંગ આપશે શાકમાં। तो मित्रों हमेशानी माफक આપણે टाइम बचाववा माटे જ્યારે टमेटा આપણે કાપતા હોય ત્યારે થોડા ટમેટા બચે ત્યારે આપણે ગેસને ચાલુ કરી શકીએ છીએ અને બિલકુલ હળવા તાપે આપણે તેલ રાખીશું જેથી કરીને આપણે જ્યારે વઘાર કરી ત્યાં સુધીમાં તેલ ફૂલ ન આવી જાય। તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો। હવે તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ટમેટા કાપી લેશું। તો મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે। સૌપ્રથમ હું એનામાં નાખીશ થોડી રાઈ, અંદાજે 1/2 ચમચી જેટલી આપણે રાઈ નાખીશું। તો મિત્રો આપણી રાઈ ફૂટવા માંડી છે। હવે હું નાખીશ 1 ચપટી જેટલું જીરું અને આપણે 1/2 ચમચી જેટલી લસણની પેસ્ટ નાખીશું। લસણને થોડીવાર આપણે તેલમાં સાતળી લેશું। લસણ જેવી તેલમાંથી સ્મેલ છોડવા માંડે, સુગંધ છોડવા માંડે એવું આપણે નાખીશું લીમડાના પાન। आठ 10 લીમડાના પાન નાખી દઈએ અને આપણે તરત જ નાખીશું આપણા ટમેટા। અને આપણે ટમેટાને આપણે બિલકુલ હળવા તાપે પાકવા દેશું। તો મિત્રો જેમ કે તમે જોઈ શકો છો મારા ટમેટા થોડાક પાકવા માંડ્યા। તો હંમેશાની માફક આપણે કોઈ પણ મસાલો નહીં નાખીએ, પણ અત્યારે હું થોડુંક મીઠું નાખી દઈશ, સ્વાદ પ્રમાણે જરૂરી હોય એટલું મીઠું નાખી દઈએ જેથી કરીને એ ટમેટાને પાકવામાં મદદ કરે। અને પાછું એકવાર મિક્સ કરી લઈએ અને બિલકુલ હળવા તાપે પાકવા દઈએ। અને મિત્રો 5-10 કે 20 સેકન્ડ સુધી આપણે એને પકાવીશું। ત્યારબાદ આપણે તરત જ નાખશું ગોળ। જી हाँ मित्रों, तमने एम लागशे के गोळ शा माटे शाक मीठाश पकड़शे, तो पण हकीकते जे तमे धाबामां अने आपणे काठियावाड़ी रेस्टोरंटमां जे तमे शाक खाओ छो जे खरेखर सारूं शाक मळे छे त्यां एना वघारमां गोळ होय ज छे ने ए ज साचुं आपणुं जे काठियावाड़ी सेव टमेटानुं शाक छे ए छे। एमां एना वघारथी एक अलग ज सुगंध आवे छे गोळ आपणे ज्यारे नाखी त्यारे, अने एनो रसो बी अलग ज बने छे जे नॉर्मली तमे नहीं बनावी शको। पाछुं फरीवार आने मिक्स करी लईए जेथी करीने गोळ बी एने पाकवामां मददरूप थाय अने गोळ बी एक एनो सारो एवो स्वाद आमां छोड़ी दीए। तो मित्रों मारा टमेटा सारा एवा गળી गया है। तो आपणे आना मसाला करीशुं। सौप्रथम हूँ नाखीश एक नहीं जेवी चपटी है मित्रों, जो एटली हळदर। हळदरने आपणे 5-10 सेकंड माटे पकावीशुं। हळदर जेवी थोड़ी पाकवा मांडे એવું તરત આપણે નાખીશું 1/2 ચમચી જેટલું લાલ મરચું। તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો જેટલું તીખું કરવું એ પ્રમાણે। અને ફરી પાછું આને 10-20 સેકન્ડ પકાવીશું। મિત્રો લાલ મરચું તમે જ્યારે નાખો ત્યારે ખાસ યાદ રાખજો, પાણી ત્યારે ન નાખવું જોઈએ। તમારે સારો શાકમાં કલર જોતો હોય તો એને 5-10 સેકન્ડ તેલમાં પકાવવું જેથી કરીને એનો એક અલગ જ ટેસ્ટ આવશે અને સારી રીતે પાકી બી જશે। તો જો આ મારા શાકનો કલર। હવે આ ટમેટા સારા એવા ગળી ગયા છે, તો હું મારે જેટલું જરૂર છે એટલું પાણી બી નાખી દઈશ। પણ એ પહેલાં આપણે નાખીશું થોડો એવો ગરમ મસાલો, એક ચપટી જેટલો ગરમ મસાલો નાખ્યો છે મિત્રો। હવે આપણે નાખીશું પાણી। તમારે જેટલો રસો કરવો હોય એ પ્રમાણે
પાણી નાખી દેવાનું. અને મિત્રો સેવ ટમેટાનું શાક થોડું ઢીલું રાખજો. સાવ કઠણ ને સાવ ઢીલા બે વચ્ચે ઘણો બધો અંતર હોય છે. તમે એકવાર ટ્રાય કરી જોઈને પછી મને કહેજો. તો મિત્રો હવે મારે જેવું જોઈએ છે એવું શાક પાકી ગયું. જોઉં આટલું મારે ઢીલાસવાળું જોઈએ છે તો હવે હું ગેસ બંધ કરી દઈશ. અને એક મિત્રો ખાસ વાત યાદ રાખજો કે જ્યારે તમે સેવ ટમેટાનું શાક બનાવો ત્યારે સેવ હંમેશા ગેસ બંધ કરીને પછી જ નાખવી. કારણ કે જો તમે આમ નહીં કરો તો શું થશે ખબર છે મિત્રો, આ સેવ છે એકદમ લોંદો થઈ જશે અને શાક એકદમ આમ ડૂચા જેવું બનશે. હકીકતે સેવ છે ને મિત્રો એ આખી જ રહેવી જોઈએ અને એ ભાંગવી ન જોઈએ. એ ખાસ વસ્તુ યાદ રાખજો અને પછી ટ્રાય કરો. મને કહેજો, તમારો અભિપ્રાય જણાવજો. અને સેવને આપણે હળવા હાથે મિક્સ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે મારું દેશી કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક. ચાલો આપણે હવે સજાવીએ એક પ્લેટમાં. ને તો આ રીતે આપણે આખી પ્લેટ ભરી લઈએ. ઉપરથી નાખીશું થોડી સેવ, જેથી એનો એક દેખાવ આવે કે ભાઈ આ સેવ ટમેટાનું શાક છે. અને હું સાથે સાથે નાખીશ થોડા તાજા ધાણા. તમે શાક બનાવો ત્યારે બી ધાણા નાખી શકો છો, પણ હું ડેકોરેશન માટે ખાલી ઉપરથી જ નાખું છું, જેથી મારું સેવ ટમેટાનું શાક છે પૂર્ણ રીતે દેખાય. જો તો મિત્રો હું આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તમારે જે વધારે રેસીપી જોવી એના માટે. તો મિત્રો આ જે લોકેશન છે ખૂબ જ જોરદાર છે. મારા 2 દિવસ મેં અહીંયા ખૂબ જ સારી રીતે વિતાવ્યા. તમે પણ અહીંયા આવી શકો છો આ મોજ માણવા. એકદમ કુદરતી સૌંદર્ય વચ્ચે આ જગ્યા છે. ફરતી બાજુ આમ પહાડ તમને દેખાશે, સાથે અહીંયા સ્વિમિંગ પુલ છે, આલી બાજુ દાડમનો બગીચો છે, આંબા છે, સીતાફળી છે, લીંબુ છે, કેરી છે, નારિયેલી છે, એવા ફરતી બાજુ ઘણા ઝાડવા છે. અને મિત્રો આ લોકેશન છે તદ્દન બધી જગ્યાથી અલગ છે. ભીડભાડથી કોઈ આજુબાજુમાં વસ્તી બી નથી નજીકમાં, અને એકદમ શાંત, અને તમને પક્ષીઓનો સારો એવો કલરવ બી સાંભળવા મળશે સવાર સાંજ. તો ચાલો મિત્રો ફરી મળીશું. ત્યાં સુધી થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. બાય બાય, ટેક કેર.